વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં હું જેનિશ તમારું ફરી સ્વાગત કરું છું. આપણી આજની કામની વાતનો વિષય છે ઇન્સ્યોરન્સ વિશે, જેમાં આપણે ઇન્સ્યોરન્સની શરૂઆતથી લઈને અત્યાર સુધી જે એના પ્રકારો આપણને જોવા મળે છે ત્યાં સુધી ખૂબ ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. આથી આ વિડીયો થોડોક લાંબો થઈ શકે છે, પરંતુ તમારા માટે ખૂબ જ રસપ્રદ અને માહિતીપ્રદ બનવાનો છે. જૂના સમયમાં તમામ પ્રકારના માલસામાનનું વહન ભારત અને ચાઇનામાંથી છેક દરિયાઈ માર્ગે વહાણો દ્વારા આખા આફ્રિકા ખંડને ઓળંગીને યુરોપિયન કન્ટ્રી સુધી થતું હતું. આથી આ દરમિયાન આ બધા શિપને નુકસાન થવાનો ખૂબ મોટો રેટ હતો, એટલે કે 10% શિપ એવા હતા જે દરિયાઈ ચાંચિયાઓ હોય છે અથવા તો દરિયાઈ તુફાનો આવતા હોય છે તેનો શિકાર બનતા હતા. આથી આ બધાએ ભેગા થઈને એક યુનિયન બનાવ્યું અને તે લોકોએ નક્કી કર્યું કે આપણે બધા 1,000 રૂપિયા કાઢીએ અને 1 લાખનું એક ફંડ બનાવીએ, અને જો કોઈ શિપને નુકસાન થાય છે તો તેની ભરપાઈ પેટે આપણે તે શિપને 10,000 રૂપિયા આપીશું, જેથી તેની નુકસાનની ભરપાઈ પણ થઈ શકે અને આપણો ધંધો પણ સચવાઈ જાય. આમ ત્યાર પછી ઇન્સ્યોરન્સનું સ્વરૂપ અને પ્રકારો તો ઘણા બધા બદલાયા, પરંતુ મૂળ કોન્સેપ્ટ આનો જ રહ્યો કે જેમાં ઘણા બધા વ્યક્તિઓ દ્વારા થોડીક રકમ ભેગી કરીને એક મોટું ફંડ બનાવવામાં આવે છે અને જે વ્યક્તિને નુકસાન થાય છે તેને ખૂબ મોટી રકમ આપવામાં આવે છે. આમ વ્યક્તિ નાની એવી રકમ ચૂકવીને ભવિષ્યમાં થઈ શકતા ખૂબ મોટા નુકસાન સામે રક્ષણ મેળવી શકે છે. આ રીતે ઇન્સ્યોરન્સ આપણી વચ્ચે ખૂબ પ્રચલિત બન્યો છે. અહીંયા આપણે નુકસાન સામે રક્ષણ માટે જે રકમ ચૂકવવી પડે છે તેને પ્રીમિયમ કહેવામાં આવે છે. જેટલું રક્ષણ આપણને મળે છે, ઉપરના કિસ્સામાં આપણે જોયું કે અહીંયા 10,000નું રક્ષણ આપવામાં આવે છે દરેક શિપને, તો તે સમ એશ્યોર્ડ કહેવામાં આવે છે. અને અહીંયા શિપ ઓનર વચ્ચે જે કોન્ટ્રાક્ટ થાય છે કે કેટલું નુકસાન જશે અને કેટલું પ્રીમિયમની ચૂકવણી કરવી પડશે તેને ઇન્સ્યોરન્સ પોલિસી કહેવામાં આવે છે. અને આધુનિક સમયમાં તો આ બધું કામ ઇન્સ્યોરન્સ કંપની જ કરે છે, જેને આપણે ઇન્સ્યોરર તરીકે ઓળખીએ છીએ. હાલમાં ભારતમાં લગભગ 57 જેટલી ઇન્સ્યોરન્સ કંપનીઓ છે, જેમાં જનરલ ઇન્સ્યોરન્સ અને લાઈફ ઇન્સ્યોરન્સ બંનેની આવી જાય છે. અને જે વ્યક્તિનું ઇન્સ્યોરન્સ લેવામાં આવે છે તે વ્યક્તિને ઇન્શ્યોર્ડ પર્સન કહેવામાં આવે છે. ત્યાર પછી હવે વાત કરીએ ટાઈપ ઓફ ઇન્સ્યોરન્સની. ઇન્સ્યોરન્સના તો ઘણા બધા પ્રકારો હોય છે, પરંતુ મુખ્યત્વે એને 2 પ્રકારમાં વહેંચવામાં આવે છે, એક લાઈફ ઇન્સ્યોરન્સ અને બીજું જનરલ ઇન્સ્યોરન્સ. હવે આ પ્રકારોનું વધારે વર્ગીકરણ કરીએ તો લાઈફ ઇન્સ્યોરન્સમાં મુખ્યત્વે 6 પ્રકાર છે. એક ટર્મ ઇન્સ્યોરન્સ, બીજું યુનિટ લિંક ઇન્સ્યોરન્સ પ્લાન, જેને આપણે યુલિપ તરીકે પણ ઓળખીએ છીએ. ત્યાર પછી ત્રીજો પ્રકાર છે હોલ લાઈફ ઇન્સ્યોરન્સ, ચોથો એન્ડોમેન્ટ પ્લાન, પાંચમું ચાઇલ્ડ પ્લાન ફોર એજ્યુકેશન, અને ત્યાર પછી આવે છે પેન્શન પ્લાન, જેને રિટાયરમેન્ટ પ્લાન પણ આપણે કહી શકીએ છીએ. ત્યાર પછી આપણે જનરલ ઇન્સ્યોરન્સના પેટા પ્રકારોની વાત કરીએ તો તેમાં હેલ્થકેર ઇન્સ્યોરન્સ ખૂબ જ પ્રચલિત છે, જેને આપણે મેડિક્લેમ તરીકે પણ ઓળખીએ છીએ. ત્યાર પછી આવે છે ઓટોમોબાઈલ ઇન્સ્યોરન્સ, ત્યાર પછી આવે છે પ્રોપર્ટી ઇન્સ્યોરન્સ, ત્યાર પછી છે ટ્રાવેલ ઇન્સ્યોરન્સ, ત્યાર પછી છે કોમર્શિયલ ઇન્સ્યોરન્સ, અને છેલ્લે છે ક્રોપ ઇન્સ્યોરન્સ, જે ખેડૂતો દ્વારા લેવામાં આવતો હોય છે. આ બધા પ્રકારોને આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. આ પહેલા તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દો, કારણ કે ફાઇનાન્સ ક્ષેત્રના અલગ વિષયો, તે પછી પર્સનલ ફાઇનાન્સ હોય, ઇન્સ્યોરન્સ હોય, ઇન્વેસ્ટમેન્ટ હોય કે પછી ટેક્સેશન હોય, આ દરેક વિશે માહિતી આપતા વિડીયો આપણે દર અઠવાડિયે અપલોડ કરતા હોઈએ છીએ. આથી જો તમે બેલ આઇકન પર ક્લિક કરીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક આપેલું હોય છે તો આવતા વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી મળી શકશે. હવે આપણે મૂળ મુદ્દા ઉપર આવીએ અને વાત કરીએ ઇન્સ્યોરન્સના પ્રકારો વિશે ડિટેલમાં. સૌથી પહેલા લાઈફ ઇન્સ્યોરન્સમાં આવે છે ટર્મ ઇન્સ્યોરન્સ, જે એકદમ પ્યોર લાઈફ ઇન્સ્યોરન્સ છે, જેનું પ્રીમિયમ બધા જ લાઈફ ઇન્સ્યોરન્સમાં સૌથી ઓછું હોય છે. આ ઇન્સ્યોરન્સમાં વ્યક્તિ એક ફિક્સ ટર્મ સુધી એક ફિક્સ પ્રીમિયમ ભરવાનું હોય છે અને તેમાં મેચ્યોરિટી કોઈ પૈસા મળતા નથી. પરંતુ જો ઇન્સ્યોરન્સની ટર્મ દરમિયાન આ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેવા કિસ્સામાં તેના નોમિનીને આ ઇન્સ્યોરન્સની સમગ્ર રકમ મળી જાય છે. આ રકમ કઈ રીતે મળે તેના માટે પણ અલગ વિકલ્પો હોય છે, જેમ કે લમસમ, સ્ટેગર્ડ અને ફિક્સ મંથલી પેમેન્ટ. અહીંયા સ્ટેગર્ડ શબ્દ સાંભળીને જરા પણ કન્ફ્યુઝ નહીં થતા, કારણ કે સ્ટેગર્ડ એ લમસમ અને ફિક્સ મંથલી પેમેન્ટ જે સ્કીમ હોય છે તેનું કમ્બાઇન્ડ સ્વરૂપ છે, જેમાં થોડીક રકમ તમને લમસમની જેમ તરત મળી જાય છે અને બાકીની રકમનું તમને ફિક્સ મંથલી પેમેન્ટ કરવામાં આવે છે. હવે આપણે ટર્મ ઇન્સ્યોરન્સના બેનિફિટની વાત કરીએ તો સૌથી મોટો બેનિફિટ તો એ જ છે કે તમે ઓછા પ્રીમિયમમાં તમારા પરિવારનું આર્થિક ભવિષ્ય ખૂબ સુરક્ષિત બનાવી શકો છો. કારણ કે જો પરિવાર ખૂબ મોટો હોય ને કમાનાર વ્યક્તિ એક જ હોય તો તે વ્યક્તિ ઉપર ખૂબ મોટું માનસિક દબાણ હોય છે. આથી જો તે આ ટર્મ ઇન્સ્યોરન્સ લઈ લે છે ખૂબ ઓછા પ્રીમિયમમાં તો આખા પરિવારનું એક આર્થિક ભવિષ્ય સુરક્ષિત બની શકે છે. જેમ કે કોઈ યુવાન 30 વર્ષનો છે અને તેની કમાણી ઉપર આખો પરિવાર નિર્ભર છે. ધારો કે આ વ્યક્તિ આવતા 30 વર્ષ માટે 50 લાખનો ટર્મ ઇન્સ્યોરન્સ લેશે તો તેનું પ્રીમિયમ તેણે ફક્ત 10 થી 12 હજાર જેટલું ભરવું પડશે. આના બદલામાં 30 વર્ષ દરમિયાન જો તેનું મૃત્યુ થાય છે તો તેના પરિવારને 50 લાખ જેટલું મોટું કોર્પસ મળી શકે છે. ટર્મ ઇન્સ્યોરન્સ વિશેનો સ્પેશિયલ વિડીયો પણ આપણે એક બનાવેલો છે, આ વિડીયો જોયા પછી તે પણ તમે એક્સપ્લોર કરી શકો છો. હવે ત્યાર પછીનો પ્રકાર આવે છે હોલ લાઈફ ઇન્સ્યોરન્સ, જેમાં તમારે લિમિટેડ સમય સુધી તમારે પ્રીમિયમ ભરવાનું હોય છે અને તમારી આખી લાઈફનું કવર થઈ જાય છે. ટર્મ ઇન્સ્યોરન્સમાં જેટલી ટર્મનો તમે ઇન્સ્યોરન્સ લીધો હોય તેટલો જ તમારો લાઈફ કવર થાય છે, પરંતુ હોલ લાઈફમાં 100 વર્ષની જિંદગી તમારી કવર થઈ જાય છે. આમાં મોટાભાગની કંપનીઓ જે લાઈફ થ્રેટનિંગ ડિસીઝ હોય છે તેનું પણ આપણને કવર આપી દેતી હોય છે. હોલ લાઈફ ઇન્સ્યોરન્સની જ્યારે ટર્મ પૂરી થાય છે ત્યારે આપણને સમ એશ્યોર્ડની સાથે બોનસ પણ આપવામાં આવતું હોય છે. અહીંયા આપણને લોનની ફેસિલિટી પણ મળે છે, જેમાં આપણે જે લોન લઈએ છીએ તે સમ એશ્યોર્ડ સામે સેટઅપ થતી હોય છે. સાથે અહીંયા ડેથ બેનિફિટ અને સર્વાઇવલ બેનિફિટ પણ મળે છે. પરંતુ અહીંયા એક બાબત ધ્યાનમાં લેવી ખૂબ જરૂરી છે કે ટર્મ ઇન્સ્યોરન્સ કરતાં હોલ લાઈફ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ ઘણું બધું વધારે હોય છે. હવે ત્યાર પછીનો પ્રકાર આવે છે એન્ડોમેન્ટ પ્લાનનો, જેમાં આપણને ઇન્સ્યોરન્સનો કવર તો મળે છે, પરંતુ સાથે આપણને સેવિંગ માટે પણ એક સ્કોપ રહે છે, જેમાં આપણે લાઈફના બધા ગોલ સેટ કરીને
એક પ્રકારનું સેવિંગ પણ કરી શકીએ છીએ. અહીંયા પણ આપણને ડેથ કવર, સર્વાઇવલ બેનિફિટ અને બોનસ પણ મળે છે, પરંતુ બોનસ અહીંયા ફિક્સ નથી હોતું. એન્ડોમેન્ટ પ્લાન લેતી વખતે આપણે કેટલાક એડ ઓન પણ ઉમેરી શકીએ છીએ, જેમ કે એક્સિડન્ટ કવર છે, ડિસેબિલિટી બેનિફિટ છે, હોસ્પિટલ એલાઉન્સ કે પછી પ્રીમિયમ વેવિયર છે. આ બધા માટે આપણે થોડોક પ્રીમિયમ એક્સ્ટ્રા આપીને એન્ડોમેન્ટ પ્લાનમાં આપણે તેને એડ પણ કરી શકીએ છીએ. અહીંયા આપણે એક બાબત ધ્યાનમાં લેવી ખૂબ જરૂરી છે કે અહીંયા જે આપણે રોકાણ થાય છે તે સ્ટોક માર્કેટમાં થાય છે. આથી રિટર્ન થોડુંક વધારે હોય છે, પરંતુ ફિક્સ નથી હોતું. આથી જ આપણે વાત કરી કે જે બોનસ મળે છે તે ફિક્સ નથી હોતું. અહીંયા કેટલાક પ્લાન મની બેક પ્રકારના પણ હોય છે, જેમ કે પોલિસીની ડ્યુરેશન 25 વર્ષ છે, તો આ ટર્મ દરમિયાન દર 5 વર્ષે આપણને અમુક મની બેક આપવામાં આવે છે. અને સાથે સાથે જ્યારે મેચ્યોરિટી થાય છે ત્યારે બોનસ પણ આપવામાં આવે છે. અને આ દરમિયાન જો ડેથ થાય છે તો તેવા કિસ્સામાં નોમિનીને પૂરેપૂરી રકમ આપવામાં આવે છે. મની બેકમાં જે આપણને પૈસા મળેલા હોય છે તેને અહીંયા બાદ કરવામાં નથી આવતા, પરંતુ પૂરેપૂરી રકમ તેના નોમિનીને આપવી પડે છે. ત્યાર પછીનો પ્રકાર છે યુનિટ લિંક ઇન્સ્યોરન્સ પ્લાન, જેને આપણે યુલિપ કહીએ છીએ ને અત્યારે ખૂબ પ્રચલિત છે. આ પ્લાનમાં આપણને ઇન્સ્યોરન્સ કવરની સાથે સાથે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની પણ તક મળે છે. અહીંયા આપણા પૈસાનું સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ થાય છે, આથી રિટર્ન પણ વધારે મળવાની શક્યતા રહેલી છે, પરંતુ સાથે સાથે રિસ્ક પણ રહેલું છે, કારણ કે રિસ્ક અને રિટર્ન બંને એકબીજાની સમકક્ષ જ હોય છે. અહીંયા આપણે જોયું કે એન્ડોમેન્ટ પ્લાન અને યુલિપ પ્લાન બંનેમાં સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ થાય છે, પરંતુ બંનેમાં પાયાનો તફાવત એ છે કે યુલિપ પ્લાનમાં આપણને ઇન્વેસ્ટમેન્ટ ટાઈપ પસંદગી કરવાનો વિકલ્પ મળે છે, જ્યારે એન્ડોમેન્ટ પ્લાનમાં નથી મળતો. હવે ત્યાર પછીનો વિકલ્પ આવે છે ચાઇલ્ડ પ્લાનનો, જેમાં આપણે નિશ્ચિત સમય સુધી એક પ્રીમિયમ ભરવાનું હોય છે, અને જ્યારે આ ઇન્સ્યોરન્સની મેચ્યોરિટી થાય છે ત્યારે એક લમસમ રકમ આપણને મળે છે, જેનો ઉપયોગ આપણે ચાઇલ્ડના એજ્યુકેશનમાં અથવા તો વેડિંગમાં કરી શકીએ છીએ. આ પ્લાનમાં આપણને જે કવર મળે છે એક પ્રકારનો ભ્રમ હોય છે કે અહીંયા ચાઇલ્ડની લાઈફનું કવર થાય છે, પરંતુ અહીંયા એવું નથી હોતું. પરંતુ જે પ્રીમિયમ ભરે છે એ ઇન્કમ અર્નિંગ પેરેન્ટનું કવર થતું હોય છે, આથી ચાઇલ્ડનું ભવિષ્ય સુરક્ષિત બને. હવે ત્યાર પછીનો પ્રકાર આવે છે રિટાયરમેન્ટ પ્લાનનો, જેનો નિવૃત્તિ માટેના આયોજનમાં ખૂબ સારો એવો ઉપયોગ થાય છે. આ પ્લાનમાં આપણે લમસમ એક રકમ પણ મૂકી શકીએ છીએ, અથવા તો રેગ્યુલર બેઝિસ એટલે કે માસિક, ત્રિમાસિક કે વાર્ષિક ધોરણે પણ પ્રીમિયમ ભરી શકીએ છીએ. મેચ્યોરિટી આપણને એક વિકલ્પ આપવામાં આવે છે કે તમારે લમસમ રકમ જોતી છે કે પછી પેન્શનના ફોર્મમાં જોતી છે. પેન્શનના રૂપમાં આપણને દર મહિને રકમ આપણા ખાતામાં મળી જાય છે, અને જો વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેના પત્નીને આ પેન્શન ચાલુ રહે છે, અથવા તો તેના નોમિનીને અમુક રકમ મળી જતી હોય છે. ઇન્સ્યોરન્સ લેતી વખતે 3 બાબત ધ્યાનમાં લેવી ખૂબ જરૂરી છે. એક તો આપણે શક્ય હોય તેટલી નાની ઉંમરે ઇન્સ્યોરન્સ લઈ લેવો જોઈએ, કારણ કે નાની ઉંમરે ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ ખૂબ ઓછું હોય છે અને સરળતાથી તમને ઇન્સ્યોરન્સ પણ મળી જાય છે. મોટી ઉંમરે તમારે ઇન્સ્યોરન્સ મોંઘો તો પડે જ છે, પરંતુ સાથે સાથે મેડિક્લેમ અથવા તો ટર્મ ઇન્સ્યોરન્સ છે મેળવવામાં પણ આપણે ડિફિકલ્ટી અનુભવવી પડે છે. હવે આપણે ટર્મ ઇન્સ્યોરન્સની વાત કરીએ તો તે આપણી આવકના ઓછામાં ઓછા 10 થી 15 ગણો હોવો જોઈએ. એટલે કે અત્યારે જો આપણે 5 લાખ કમાઈ રહ્યા છીએ તો ઓછામાં ઓછો 50 થી 75 લાખનો ઇન્સ્યોરન્સ આપણો હોવો જોઈએ. હવે આપણે જનરલ ઇન્સ્યોરન્સના પ્રકારો વિશે ડિટેલમાં ચર્ચા કરીએ, જેમાં સૌથી પહેલા આવે છે મેડિકલ ઇન્સ્યોરન્સ, જે આપણો હોસ્પિટલાઇઝેશનનો એક્સપેન્સ છે, અથવા તો ક્રિટિકલ ઇલનેસની ટ્રીટમેન્ટનો ખર્ચ છે, ડે કેર પ્રોસિડ્યોર છે, જેમાં નર્સિંગ ને આ બધું આવી જતું હોય છે. અને હોસ્પિટલાઇઝેશન પછી પણ આપણે જે મેડિકલના ખર્ચાઓ આવે છે, રિપોર્ટ જે કરવાના આવે છે, આ બધા જ ખર્ચાઓને આ મેડિકલ ઇન્સ્યોરન્સમાં આવરી લેવામાં આવતું હોય છે. પરંતુ આ લેતી વખતે આપણે કેટલાક મુદ્દા ધ્યાનમાં લેવા ખૂબ જરૂરી છે. આની ચર્ચા આપણે મેડિક્લેમનો જ્યારે વિડીયો બનાવેલો તેમાં પણ કરેલી, જેમ કે તમારા ઇન્સ્યોરન્સમાં ઇન્ક્લુઝન અને એક્સક્લુઝનમાં શું છે, તમારો રૂમ રેન્ટમાં કેટલી લિમિટ છે, તેમાં નર્સિંગ ચાર્જ કે અન્ય ચાર્જની સમાવેશ કરવામાં આવેલો છે કે નહીં, પ્રી એક્ઝિસ્ટન્ટ કન્ડિશન શું છે, તેમાં વેઇટિંગ પીરિયડ કેટલો હોય છે, તેમાં કવર્ડ અને અનકવર્ડ ડિઝીઝ ક્યાં ક્યાં છે. સાથે સાથે આપણે એ પણ કમ્પેરિઝન કરવી જોઈએ કે સિંગલ પોલિસી અને ફેમિલી ફ્લોટર પોલિસી આ બંનેમાં કેટલો પ્રીમિયમનો તફાવત આવે છે. અને સાથે સાથે એક બાબત ધ્યાનમાં લેવી ખૂબ જરૂરી છે કે મેડિક્લેમ આપણે જેટલો જલ્દી લઈ લઈશું તેટલો આપણને વધારે સારું પડશે, કારણ કે 50 વર્ષની ઉંમર પછી તો આપણે ઘણા બધા મેડિકલ રિપોર્ટ પણ આપણે કરવા પડતા હોય છે. આથી મેડિકલ ઇન્સ્યોરન્સ લેવામાં ખૂબ તકલીફ અનુભવે છે, અને મોટી ઉંમરે આપણે મેડિક્લેમની વધારેમાં વધારે જરૂર હોય છે. હવે જનરલ ઇન્સ્યોરન્સમાં ત્યાર પછીનો પ્રકાર આવે છે ઓટોમોબાઈલ ઇન્સ્યોરન્સનો. એઝ પર મોટર વ્હીકલ એક્ટ 1988, આ શબ્દ આજકાલ આપણે સોશિયલ મીડિયા પર ખૂબ સાંભળી રહ્યા છીએ, પરંતુ ખેર આ એક્ટ અંતર્ગત આપણે દરેક વાહનનો ઇન્સ્યોરન્સ લેવો ફરજિયાત છે. એમાં પણ થર્ડ પાર્ટી તો આપણે લેવો જ પડે છે. આ જે આપણે ઇન્સ્યોરન્સ લઈએ છીએ તે આપણો એક્સિડન્ટ થાય છે, અથવા તો ફાયરની ઘટના બને છે, અથવા તો નેચરલ કોલેમની, ભૂકંપ, વાવાઝોડા જેવી ઘટનાઓ જે બનતી હોય છે, તેના કારણે આપણા વાહનને જે નુકસાન થાય છે તેની ભરપાઈ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા કરવામાં આવતી હોય છે. હવે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ એ એવો ઇન્સ્યોરન્સ છે જેમાં આપણને તો કંઈ મળતું નથી, પરંતુ આપણું એક્સિડન્ટ થાય છે અને સામેવાળી પાર્ટી આપણી ઉપર કોઈ નાણાકીય ભરપાઈ માટે કેસ કરે છે, તો આપણા વતી આ ઇન્સ્યોરન્સ કંપની જ કેસ લડતી હોય છે, તેમાં આપણે કોઈ પ્રોસિજર કરવાની સ્થિતિ નથી હોતી. હવે ત્યાર પછીનો પ્રકાર આવે છે ટ્રાવેલ ઇન્સ્યોરન્સનો, જેમાં ઘણા બધા પ્રકારો આપણને જોવા મળે છે. જેમ કે સિંગલ ટ્રીપ ઇન્સ્યોરન્સ હોય છે, તેમાં 180 દિવસ કરતાં ઓછા સમયમાં આપણે જે પણ ટ્રીપ કરીએ છીએ તેનો ઇન્સ્યોરન્સ થઈ જાય છે. એન્યુઅલ ટ્રીપમાં વર્ષ દરમિયાન જે આપણે ટ્રીપ કરીએ છીએ તેનો ઇન્સ્યોરન્સ થાય છે. સ્ટુડન્ટ ટ્રાવેલ ઇન્સ્યોરન્સમાં જ્યારે કોઈ સ્ટુડન્ટ વિદેશ અભ્યાસ કરવા માટે જાય છે ત્યારે તેનો ઇન્સ્યોરન્સ થઈ જાય છે. અને સિનિયર સિટીઝન ટ્રાવેલ ઇન્સ્યોરન્સમાં તેના નામ પ્રમાણે સિનિયર સિટીઝન જ્યારે ટ્રાવેલ કરતી હોય છે ત્યારે તેનો ઇન્સ્યોરન્સ થતો હોય છે. જ્યારે પણ આપણે ટ્રાવેલ કરીએ છીએ ત્યારે ટ્રાવેલ ઇન્સ્યોરન્સ આપણે લેવો જોઈએ, કારણ કે તેમાં નજીવા પ્રીમિયમે આપણને ખૂબ સારું કવર મળતું હોય છે. તમે IRCTCની ટિકિટ જ્યારે પણ બુક કરશો ત્યારે લગભગ 8 થી 10 રૂપિયામાં તમને 10-15 લાખનું ઇન્સ્યોરન્સ આપી દેવામાં આવે છે. જો કે આ ટ્રેનની મુસાફરી પૂરતો જ હોય છે 1-2 દિવસનો,
પરંતુ 1-2 દિવસ માટે પણ તમને આટલું સારું કવર મળે તો 8 થી 10 રૂપિયામાં શા માટે ન લેવું. હવે ત્યાર પછીનો પ્રકાર આવે છે પ્રોપર્ટી ઇન્સ્યોરન્સનો, જે ઓનર અને ટેનન્ટ બંને લઈ શકે છે. આપણે એવો ખ્યાલ હોય છે કે ફક્ત મકાન માલિક જ આ ઇન્સ્યોરન્સ લઈ શકે છે, પરંતુ જો મકાનની જવાબદારી તેના ભાડૂતની હોય તો ભાડૂત પણ તે પ્રોપર્ટીનો ઇન્સ્યોરન્સ લઈ શકે છે. અહીંયા આપણા મકાનમાં જો ચોરી થાય છે, અથવા તો આગ લાગે છે, અથવા તો પૂર ભૂકંપ જેવી ઘટનાઓ છે, અથવા તો વીજળી પડવાની ઘટના છે, આ બધી કુદરતી ઘટનાઓને કારણે આપણા ફ્લેટમાં અથવા તો મકાનમાં જે નુકસાન થતું હોય છે તેની ભરપાઈ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા કરવામાં આવતી હોય છે. આ આપણે આપણા ઘર માટે, ઓફિસ માટે અથવા તો દુકાન માટે પણ લઈ શકીએ છીએ. આના સિવાય તો જનરલ ઇન્સ્યોરન્સના ઘણા બધા પેટા પ્રકારો હોય છે, જેમ કે કમર્શિયલ ઇન્સ્યોરન્સ છે, જે તમે ધંધામાં કોઈ નુકસાની સામે વળતર મેળવવા માંગતા હોય, કોઈ રક્ષણ મેળવવા માંગતા હોય તો તેના માટે લઈ શકો છો. ક્રોપ ઇન્સ્યોરન્સ છે, તો ખેડૂતો પોતાના પાકના નુકસાન માટે વળતર મેળવવા માટે લઈ શકે છે. ત્યાર પછી આવે છે એસેટ ઇન્સ્યોરન્સ, જેમાં આપણે ટીવી, ફ્રીજ અથવા તો મોબાઈલ જેવા જે ઉપકરણો હોય છે તેના સામે રક્ષણ મેળવવા માટે અથવા તો તે બગડી જાય છે તેવા કિસ્સામાં આપણે ઇન્સ્યોરન્સ ક્લેમ કરી શકીએ છીએ. ત્યાર પછીનો પ્રકાર આવે છે પેટ ઇન્સ્યોરન્સ, જેમાં આપણે પાલતુ પ્રાણીઓનો પણ ઇન્સ્યોરન્સ લઈ શકીએ છીએ. આ બધા ઇન્સ્યોરન્સો આપણને ફાઇનાન્શિયલ પ્રોટેક્શન આપીને એ પ્રકારનું માનસિક ભારણ ઓછું કરવાનું કામ કરે છે, પરંતુ સાથે સાથે તે ટેક્સમાં બેનિફિટ પણ આપે છે. જેમ કે આપણે 1.5 લાખ સુધીનું ઇન્વેસ્ટમેન્ટ કરીને ATC-માં ક્લેમ કરી શકીએ છીએ. આથી આ બધા ડિડક્શનનો આપણે ભરપૂર ઉપયોગ કરી શકીએ છીએ. સાથે સાથે આ ઇન્સ્યોરન્સની જ્યારે મેચ્યોરિટી થતી હોય છે ત્યારે પણ એ ટેક્સ ફ્રી હોય છે, પરંતુ 1 એપ્રિલ 2023 પછી જે કાયદો આવેલો છે તે પ્રમાણે જો કોઈ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ 5 લાખ કરતાં વધારે છે તેવા કિસ્સામાં આ ઇન્સ્યોરન્સની જ્યારે મેચ્યોરિટી થાય છે ત્યારે આ બધી ટેક્સેબલ ઇન્કમમાં એડ થઈ શકે છે. મને આશા છે કે આ વિડીયો તમારા માટે ખૂબ માહિતીસભર બન્યો હશે. તમે ઇન્સ્યોરન્સના પ્રકારો ઉપર એક મિની PhD પણ કરી ચૂક્યા છો. આથી આ વિડીયો તમારા સુધી નહીં રાખીને તમારા મિત્રો અને સ્વજનો વચ્ચે વધારેમાં વધારે શેર કરો, કે જેથી વધારેમાં વધારે ફાઇનાન્શિયલ લિટરસી ફેલાય, જે આપણા ચેનલનો અને વિડીયોનો એકમાત્ર ઉદ્દેશ રહ્યો છે. હવે મળશું એક નવા ફાઇનાન્શિયલ વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરવી તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દો, કે જેથી આવનારા ફાઇનાન્શિયલ વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી મળી શકે. હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.